ગુડ ઇવનિંગ એવરીવન, વેલકમ બેક ટુ અવર ચેનલ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો તો બધા મજામાં જ? જો વાગી ગયા છે સાંજના 5:30 અને આજે 11નો દિવસ છે તો આપણે વિચાર્યું કે આપણે બટેટાનું શાક, રોટલી અને પહેલાં વિચાર્યું હતું કે હું મોરૈયાની ખીર કરીશ, પણ મોરૈયામાં મને હે ને લોચો થઈ ગયો. કા મને એમ હતું કે બિલકુલ મોરૈયો ફિનિશ થઈ ગયો છે, શોપિંગમાં ગયા હતા અને કા મને એમ હતું કે આખું પડ્યું પેકેટ છે, પણ પેકેટ હતું નહીં. એટલે એન ટાઈમે મેં દૂધ ગરમ મૂકી દીધું ને પછી મેં ચેક કર્યું તો નહોતું. પછી મેં જો આ ઝીણા સાબુદાણા પડ્યા હતા ને તો સાબુદાણા પલાળી દીધા 2 મિનિટ માટે. મેં કીધું સાબુદાણાના દૂધ પાક કરીને ખીર એની કાઇન્ડ ઓફ બનાવશું. તો જો એનું દૂધ ગરમ થઈ ગયું છે. અહીંયા જો મારા બટેટાને એવું સુધારાઈ ગયું છે. બટેટાને એવું સુધારાઈ ગયું છે. આજે જો મસ્ત કાચી કેરી લઈ આવ્યા હતા તો એને કટકી કરીને આમાં હજી મસાલો બાકી છે. કાચરી શેકાઈ ગઈ છે ને આપણું તેલ આવી ગયું છે. તો આપણે પહેલા છે ને શાક વઘારી લો. જીરું અને ડાયરેક્ટ હળદર, બીકોઝ આપણે કાંઈ નાખવાનું નથી આજે. બટેટાની ચિપ્સનું શાક એકદમ સિમ્પલ રહેશે કે જેટલું તમે સાદું બનાવો ને એટલી જ મજા આવે. કાંઈ એમાં એક્સ્ટ્રા મસાલાની જરૂર જ નથી. જો બતાવ, જો મેં ખાલી જીરું, હળદર અને સોળ એટલું જ નાખ્યું છે. થોડું ચડી જાય ને પછી ધાણા જીરું તમે જરા ફિનિશ થઈ ગયું, કાઢી પડશે. લાલ મરચું પાવડર આપણે મોળ કાઢીને પછી નાખશું. ધાણા જીરું પાવડર કાઢી લઈ. ચાલો, જેને જેને ફરાળ કરવાનું મન થતું હોય, સાબુદાણાનું દૂધ ને એ બધું ખાવાનું મન થતું હોય એ લોકો જો કેરીમાં સોલ્ટ, મરચું પાવડર, આપણે સાબુદાણા પલળી ગયા છે થોડાક. ફૂલી ચડી જાય થોડોક ડાઉટ તો છે. ઝીણા ઓલા જે સ્મોલ સાઈઝ આવે ને એ સાબુદાણા છે એટલે થઈ તો જવું જોઈએ. પછી જોઈએ હવે કેમ થાય છે. જો જમવાનું થઈ ગયું છે રેડી. વેફર છે, ફરાળી રોટલી છે, કાચરી, બટેટાની ચિપ્સનું શાક, કાચી કેરી અને છે સાબુદાણાની ખીર. કયો કે દૂધ પાક બધું એક જ છે, બિકોઝ સાવ એવી પતલી ક્વોન્ટિટી નથી અને બહુ ખીર જેવું નથી, એવું છે. બરાબર ને? જાનુ બેને ટેસ્ટ કર્યું? જાનુ ટેસ્ટ કર્યું તે? આ યમી છે તે ટેસ્ટ કર્યું? હે? આજે તો જીવ એને જાણું એ બહુ મહેનત કરી હે ને. જીવ વાસણ લૂછતી હતી આજે. મજા આવી તને? હે જીવ? કેવા વાસણ લૂછ્યા જીવે? તમને પૂછું, જીવે વાસણ હરખા લૂછ્યા? બીજી વાર તમારે લૂછવા પડ્યા કે? હા, ગુડ જોબ જી. એને તો એવરીડે હેલ્પ કરીશ ને મને. હે બિગ ગર્લ થઈ ગઈ છો જીવની પાછળ જાનું કંઈક કરતી હતી ને જાનું. એ આગળ નમીને ખાં કપડાં બગડે. તમે ટેસ્ટ કર્યું? શુગર બરાબર છે? ચાલો હવે જેને જેને મન થતું હોય ફરાળ કરવા જમી લે. બરાબર ને જીવ? યસ. આવી ગયા છે. લે તે કેમ ચશ્મા પહેર્યા અત્યારે? હે ફેશન છે? બાય. હેલો જીયુ.
આ બાજુ તો તારા નવા હેડફોન્સ તો બતાય બધે. ઊભી રહે, આમ સીધી ઊભી રહે 2 મિનિટ. જીવ મારી સામે જો, આ જો જીએના માટે મસ્તીના હેડફોન્સ, પણ ઇટ્સ નોટ એકચ્યુઅલી હેડફોન હે ને, હેડ છે. ઠંડી ન લાગે એની. જીયુ કા વોટ્સ હેપનિંગ? હે તો કેમ કઈ બોલતી નથી? નો. તો જો મેં અહીંયા છે ને કાજુ પલાળીને ગઈ હતી હું. મને લાગે ઓલમોસ્ટ 1 hour જેવું થયું. આ જાનવી રાડ કરે છે. 1 મિનિટ. શું છે જાનવી? વોટ? ટીવી બંધ થઈ ગયું તારું? હા તો તું ઊભી થા, પેલા ભૂ પી લે પછી ટીવી ચાલુ કરો. હાલો. એનું ટીવી ખબર નહીં રિમોટ ક્યાં ગયું? ટીવી કેમ બંધ થઈ ગયું? હા ઓકે લે બેબી શાર્ક. કાજુ છે ને હું પલાળીને ગઈ હતી. મને લાગે ઓલમોસ્ટ 1 hour જેવું વોર્મ વોટર હતું, બહુ હોટ નહોતું. એમાં પલાળેલા તો ઓલમોસ્ટ સોફ્ટ થઈ ગયા છે. તો આજ વખતે હું આ રીતે ટ્રાય કરું છું. મેં આમાંથી પાણી બધું નિતારીને ખાલી કાજુ જ છે ને આપણે પેસ્ટ કરી લઈએ. જરૂર પડશે તો પાણી એડ કરશું એ રીતે. તો જો કાજુની પેસ્ટ થઈ ગઈ છે રેડી. જુઓ એકદમ ઝીણી થઈ છે. લાસ્ટ ટાઈમ મેં છે ને ડ્રાય કરી હતી. પહેલાં ડ્રાય પાવડર કર્યો, પછી એના ચાયડો અને ચાસણી લઈને કરી હતી. તો એમાં છે ને પાવડર મારો થોડો કોર્સ રહી ગયો હતો. તો આજ વખતે મેં આ રીતે ટ્રાય કરી છે, જોઈએ કેવી બને છે. તો બસ જો મેં અહીંયા એક પેન લઈ લીધું છે. એમાં આપણે ડાયરેક્ટ આ પેસ્ટ એડ કરી દેવાની છે અને 1-2 મિનિટ થાય પછી થોડું ઘી એડ કરવાનું છે. હું તમને બતાવતી જાઉં. જુઓ મેં આવી રીતે કાજુની પેસ્ટ એડ કરી દીધી છે. થોડી વાર ગેસ સ્લો ટુ મીડિયમ રાખવાનો છે. અને મેં આ વાટકીના માપથી આખું માપ લીધું હતું કાજુ. તો મારે છે ને બહુ સ્વીટ નથી કરી. હું એનાથી થોડીક સ્લાઇટલી ઓછી એવી ખાંડ લઈશ. હું તમને બતાવું. જો આ છે ને પેસ્ટ થોડી તળીએ ચોંટવા માંડી છે. એમાં થોડુંક અમથું ઘી એડ કરી દેવાનું, કારણ કે આપણે કાજુ કતરી ટ્રાયલ છે ને એટલે એકદમ થોડીક છે, તો બહુ એક્સ્ટ્રા ઘી એડ કરવાની જરૂર નથી. અને ખાંડ જો મેં પોણા વાટકા જેવી ખાંડ લઈ લીધી છે. જુઓ 2-3 મિનિટ જેવું થઈ ગયું છે. મેં ઘી નાખીને ચોડવી લીધી છે. હવે આપણે ખાંડ એડ કરી દઈએ. જો મેં ખાંડ એડ કરીને મિક્સ કરીને એનું ટેક્સચર એકદમ આમ ઢીલું થઈ ગયું છે. જો હજી અત્યારે છે ને આ ચોંટે છે. આ એકદમ આપણે લોટની જેમ, લોટ આપણે રોટલીનો બાંધ્યો ને કે તે ભેગું થાય, એ તે ભેગું થાય ને ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ગેસ રાખી અને મિક્સ કરતું જવાનું છે. જો આ સ્ટેજ ઉપર આપણી કાજુ કતરી ભેગી થવા મળી છે. આમાં એડ કરી દઈએ. મેં કેસર વચ્ચે એડ કર્યું હતું અને થોડીક અમથી એલાયચી, નોટ ટુ મચ, જસ્ટ ફોર ધ ફ્લેવર. હવે જો અહીં પ્લાસ્ટિકનું પેપર લઈ લીધું છે. એમાં મેં ઘીથી ગ્રીસ કરી અને બધી કાજુ કતરી એમાં કાઢી લીધી છે. હવે આને છે ને થોડી વાર આપણે આવી રીતે ફોલ્ડ કરીને અને એને થોડું કૂલ ડાઉન કરશું. એકદમ ઠંડી થઈ જાય, એકદમ શેપ આવી જાય સરસ. પછી આપણે એને રોલ કરી ને કટ કરવાની છે. હોપફુલી આજ વખતે સારી થાય, જોઈએ. આવી રીતે કરી અને 2-5 મિનિટ મસળવાની છે, 5-7 મિનિટ. અને ગેસ ઉપર મેં થોડીક જ, મારે કાજુ કતરી થોડીક જ હતી એટલે ગેસ ઉપર મારે 15 થી 20 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. એકદમ સ્લો ગેસ રાખજો, કારણ કે સેજ પણ જો ફાસ્ટ થયો તો હાઈ ફ્લેમ ઉપર બધું બળી જશે કાજુ. તમારે એકદમ ધીમા ગેસે સતત હલાવીને એને આપણે કરવાનું છે. જો મેં એને થોડી વાર મિક્સ કરી હાથેથી આમ કરી લીધું અને હવે થોડું સ્લાઇટલી, બહુ ક્વોન્ટિટી નથી ને એટલે એમનામ જ થઈ ગયું છે. હવે પતલી નથી કરી, થીક જ રાખી છે. જોઈએ હવે થોડી વાર સેટ થાય પછી આપણું મિશન એકોમ્પ્લિશ થયું કે નહીં બતાવું તમને. અને બીજી એક વાત કે વચમાં વિડીયો એક સ્કીપ થઈ ગયો હતો. લાસ્ટમાં બિફોર આઈ ટ્રાન્સફર દેટ ઇન્ટુ ધીસ પ્લાસ્ટિક પેપર મેં 2 થી 3 ચમચી જેવું દૂધ એડ કરેલું. તો એનાથી શું થાય કે તમારી કાજુ કતરી એકદમ હાર્ડ ન થઈ જાય, સોફ્ટ થાય. પણ હવે મેં જે મારી પોતાની ટ્રીક અપનાવી હતી હવે વર્ક કરે છે કે નહીં, જ્યારે પીસીસ કરશો ને ત્યારે ખબર પડશે, ઠંડી થાય પછી. તો જો રોલ કરીને તો થઈ ગઈ છે રેડી. થોડી વાર પછી બતાવું તમને. અહીંયા જો મમરાનો ચેવડો બની રહ્યો છે. એના માટે મેં જો અહીંયા મમરા ઓલરેડી પહેલાં મસાલો ભેળવી લીધો હતો, તેલ થોડુંક એડ કરીને. હું રેડીમેડ ચેવડાનો મસાલો યુઝ કરું છું.
પછી કારણ કે પાછળથી એડ કરીએ ને તો એ જે આપણે તેલવાળી તળેલી વસ્તુ હોય ને સિંગદાણા પૌવાને એમાં જ ડાયરેક્ટ મસાલો ચોટી જાય. એટલે હું એવી રીતે કરું, પહેલાં મમરાને થોડાક શેકી લો ડાયરેક્ટ ગેસ ઉપર, અને પછી થોડુંક એમાં ગરમ તેલ એડ કરી અને મસાલો ભેળવી લો. મસાલો એકદમ મિક્સ થઈ જાય પછી જ એમાં હું આ ભૂંગળા, જો આમાં દેખાય તમને, ઝીણી ભૂંગળી ને પૌવા ને સિંગદાણા ને બધું એડ કરું. ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. જો ચેવડો એકદમ મસ્ત મિક્સ થઈ ગયો છે. અને આ છે ને આ કોર્નફ્લેક્સ એક્સ્ટ્રા જાયન્ટ આવી છે, આટલી મોટી મોટી થાય છે ફૂલીને. ચાલો જેનો ચેવડો ફેવરેટ હોય એ ચેવડો ખાવા માટે. અને ભજીયાની તૈયારી જો અમે અહીંયા કરી લીધી છે. આ છે તીખી મરચી, આ છે મોળું મરચું, આદુ, લીંબુ મેં હજી કટ નથી કર્યા. આ મરચાંના ભજીયા પટ્ટી ભજીયા કરવા છે એટલે એ કટ કરીને લઈ લીધું છે. ચણાનો લોટ રેડી છે. અને અહીંયા જો મેથીની ભાજી પણ મેં સરસ ધોઈને રાખી દીધી છે. ભજીયા ખાશો ને જીવા છે? ભજીયા હું વોટ ભજીયા તો દર વખતે ખાય જ છે ને, જેવું ભૂલી જાય પાછી નહીં બહુ, હે ને? ટુકડું જો હું આવી ગઈ છું કિચનમાં. તેલ પાછું ગરમ કરવા મૂકી દીધું છે. અને અહીંયા જો ચણાના લોટમાં મેં મીઠું, પછી આ છે આખા ધાણાને મેં ખાંડી લીધા થોડા ખાયણીમાં, અને અજમા અને મરી એ વસ્તુ પીસીને નાખી દીધી છે. અને અહીંયા જો તીખા મરચાં, મોળા મરચાં, આદુ અને એ બધી વસ્તુ આપણે આમાં એડ કરી દઉં પછી મિક્સ કરવાનું ચાલુ કરી દો. બરાબર ને? ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ હેની. જ્યારે મળીએ ત્યારે ગુડ મોર્નિંગ. હા, જ્યારે મળીએ ત્યારે ગુડ મોર્નિંગ. બરાબર ને? હું મને અંદર તો આવવા દે. હું છે પછી તમે બનાવશો કે હું બનાવું? બનાવ. જો લુક કેટલો જોરદાર આવી રહ્યો છે બધી વસ્તુનો. તમે જાઓ, હજી મહારાજને ધરવાના બાકી હે. ક્યાં મંડ્યા લાડ પાડો? એ આને હાથમાં છોરી ક્યાંથી આવી જાય? જા તું ડાન્સ કર જા. ત્યાં તો હું સોંગ ચાલુ કરીને હા જાનુએ જો ને પ્રસાદીનું કરી લીધું, પાછી કહે છે સ્વીટ. આજે બધું બતાવવા માંડી હોય ને ડેડીને શું બનાવ્યું. ના એ તો સાવ શીખુડાઈ જતા હતા જેટલા હતા ને. હા, એને મેં થોડાક અમથા ટ્રાય કર્યા પણ નહોતા મજા આવે એવા. આ તો ઓલા છે નોર્મલ આપણે લાવીને જો ને કેવડા મોટા મોટા. અમારા હાથમાં પડ્યું તો પોંગો કેવડો મોટા. આ તો નાનો છે, આનાથી બી મોટા મોટા થતા હતા. નોટી ગર્લ. હાલો તમારી વેઇટ કરું છું. હું આ બધું તૈયારી કરું ત્યાં તમે નાઈ ધોઈને આવો. આજો એને ડ્રેસ પહેર્યો, એના ઉપર લેગિન્સ પહેરી, એના ઉપર સ્કર્ટ પહેર્યું અને પછી ડાન્સ કરતી હતી. એને જાનું આઈ નો તારું છે પણ એને જરાક સેટલ તો થવા દે. શું કાજુ કતરી? મહારાજને મને લાગે જાનું નહીં ઓલું કરવા દે. લે એને ટેસ્ટ કરાવી આપણે થોડી. જો મસ્ત ઉખાડવા માંડી છે. ઓલે લે કે તો મને ટેસ્ટ કરીને કેવી બની છે? યમી યમી. ભાગો હાલો. વાહ, શું છે? ભજીયા છે ભજીયા. તેલ પાછું પડી ગયું? ના તેલ ઓછું છે થોડું. ઓછું? મેં ચેવડો બનાવ્યો ને ભજીયા કર્યા ને અહીંયા જો મરચાં ભજીયા બધા પડી ગયા છે. બન્યા છે ને ખતરનાક. આ મેં ડબ્બો લઈ લીધો છે કાજુ કતરી ભરવા. અને અહીંયા જો મહારાજને આપણે થાળે કરી લીધો છે. બે જ ટાઈપના ભજીયા બન્યા કારણ કે અમે 2 જણા ખાવાવાળા છીએ. તો એક મેથીના અને મરચાંના, બસ 2 જ બનાવે. બહુ વેરાયટી નથી કરતા. પછી કેટલું ખવાય એમ બધી અલગ અલગ વેરાયટી બનાવીને ને. એટલે ફૂલ મેથી નાખીને જ બનાવી નાખ્યા.
એટલે બીજી કાંઈ વેરાયટી બનાવવી નહીં, બરાબર ને? વોટ વોટ હું કરતી હતી તો હું ઓલો મમરાનો ચેવડો ને એવું મેં ભરી લીધું ડબ્બામાં, તો બકેટનું તો કે તું એ ભર ને હું ભજીયા પાડું એમ. હાલો હાલો મૂશ મૂશ જાનું શું કે મૂશ. એમ નો હલાવાય ને. ના ના, એ હજી લીલા હતા એટલે. તો કેમ હલાવાય? દિખાઓ હમકો. હે હે સેજવાર રહીને પછી શું થાય ખબર હે? મારે શું થાય ખબર? ઓલવેઝ હું જો ઘડીક વાર અડું નહીં ને ભજીયા, તો નીચે ઓલા થઈ જાય ને સેજ એક્સ્ટ્રા બ્રાઉન, તો ઉપરના હે ને આમ ગમે એમ તમે ફેરવો ને તો તેલમાં ઊંધા પડે જ નહીં, પાછા ચતા થઈ જાય. એવું થાય. એવું થાય. તમારી પાસે એનું કઈ સોલ્યુશન છે? શું? આના કાઢવાના હે માલો. ભૂખ લાગી એર્યું ને એમાં જ. એમાં ક્યાં હમાય એમ છે? લે બોલો તો જમવા બેસી જાઓ, બીજું શું કરી? પેટમાં હમાઈ જાય હવે જે પેટમાં એ સાઈડમાં કરી નાખવાનું હોય થોડું કાંઈ, તો ત્રણ ડીશો ન બગાડવાની હોય. ઓલ ગુડ? યો ઓલરેડી ડન. ડન ડના ડન ડન. બેન થી બીજા ખાઈ જવાના છે. થઈ જશે એટલા? કિલો હશે. નો હોય 1.5 કિલો. કેર વજન 1.5 કિલો પણ નકરા ભજીયા જ છે ને, બીજું કઈ નથી. ઓકે જો જીવને જાનું બેસી ગયા છે ભજીયા લઈને. હાલો જેને જેને મન થતું હોય ફટાફટ ખાઈ લે, હે ને? બરાબર ને? ઠરી જાય. હા